તહેવારોમાં મીઠાઈ અને ફરસાણ બહુ ખવાઈ જાય ને એટલે એવું થાય કે હવે તો વજન વધી ગયું. અને શિયાળામાં તો ઠીક કે અનેક પ્રકારના શાકભાજી મળે એટલે ખાઈને વેઇટ લોસ કરવું સહેલું, પણ ઉનાળામાં વજન ઉતારવા માટે શું કરવું? તો કિચન સિરીઝમાં આજે ઉનાળામાં વજન ઉતારવું હોય ને તો રોજબરોજ બનાવી શકાય તેવી વેઇટ લોસ થાળી બનાવશું. આ થાળીની દરેક વાનગી રોજ બનાવી અને ખાવાથી પેટ ભરાય અને વેઇટ લોસ થાય, અને સાથે સાથે ઇમ્યુનિટી વધે અને વળી વિટામિન્સ, પ્રોટીન, કેલ્શિયમ અને આયર્નથી ભરપૂર. તો બનાવવાનું શરૂ કરીએ. જેના માટે કુકરના ખાનામાં અડધો કપ ચોખા લઈશું. તેની સાથે તેના અડધા એટલે કે 1/4 કપ મગની ફોતરાવાળી દાળ ઉમેરશું. મગની દાળથી અડધી એટલે કે 1/8 કપ ચણા દાળ ઉમેરશું અને 1/8 કપ તુવેર દાળ ઉમેરી દઈશું. હવે બધામાં પાણી ઉમેરશું અને હાથ વડે ઘસી અને સાફ કરશું, જેથી દાળ ચોખામાં જો ઝીણો કચરો હોય ને તો તે દૂર થઈ જાય. હવે તેમાંથી પાણી કાઢી લઈશું અને દાળ ચોખા સાફ થઈ ગયા છે. અહીં ટોટલ બધું થઈને 1 કપ છે, તો તેમાં 1/2 કપ પાણી ઉમેરી દઈશું. પાણી ઉમેરાઈ જાય ને એટલે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું અને સાથે 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું. બધું હલાવી અને મિક્સ કરશું. આજે આપણે અહીં મિક્સ દાળની ખીચડી બનાવીએ છીએ, જે પ્રોટીનયુક્ત અને પચવામાં હલકી હોય છે. હવે આ ખાનાને સાઈડમાં રાખશું. કુકરના બીજા ખાનામાં અડધો કપ મગની મોગર દાળ લઈશું. આ દાળમાં પણ પાણી ઉમેરી ઘસી અને સાફ કરી લઈશું. હવે તે પાણી કાઢી લઈએ અને હવે સાફ કરેલી મોગર દાળમાં કોઈ પણ માપથી નહીં, પરંતુ અહીં મેં દાળ બફાઈ જાય તેટલું 1 કપ પાણી ઉમેરી દીધું છે. તેની સાથે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું અને 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરી દઈશું. હવે કુકરમાં તળિયે પાણી ઉમેરી તેમાં પહેલાં ખીચડીનું ખાનું ગોઠવશું. તેની ઉપર દાળનું ખાનું ગોઠવી દઈએ. તેની ઉપર ડીશમાં સરગવાની સિંગના ટુકડા કરી અને ગોઠવી રાખ્યા છે. સરગવાની સિંગમાં ઉપરથી થોડું એવું મીઠું સ્પ્રેડ કરી દઈશું. આજે આપણે સરગવામાંથી પણ એક વેઇટ લોસ સ્વાદિષ્ટ વાનગી બનાવવાના છીએ, તો તેના માટે ખીચડી અને દાળ સાથે ડીશમાં સરગવો પણ બફાઈ જાય અને ગેસની પણ બચત થાય. હવે કુકરનું ઢાંકણ ઢાંકી દઈશું અને ગેસની મીડિયમ ફ્લેમ પર કુકરમાં 5 સીટી કરી લેવાની છે. કુકર થાય છે ને એ દરમિયાન આજે આપણે મલ્ટીગ્રેન લોટ લીધો છે. મલ્ટીગ્રેન લોટમાં મેં બાજરો, જુવાર, મગદાળ, ચણા દાળ અને સોયાબીન ઉમેરી તેનો લોટ દળાવ્યો છે. તો આ 1 કપ મલ્ટીગ્રેન લોટને એક પોળા વાસણમાં ઉમેરી દઈશું. સાથે તેમાં 1/4 ટીસ્પૂન મીઠું ઉમેરશું અને અડધી ટીસ્પૂન તેલ ઉમેરશું. ત્યાર પછી જોઈતું પૂરતું પાણી ઉમેરતા જઈ લોટ બાંધવાનો છે. આજે આપણે મલ્ટીગ્રેન લોટની રોટલી બનાવવાના છીએ. આ રોટલીમાં ઘઉંનો ભાગ બિલકુલ નથી હોતો, એટલે તો તે વેઇટ લોસ માટે તો ઉત્તમ છે જ. અને વળી જેને ઉનાળામાં ઘઉંની રોટલી ખાવાથી પેટમાં ભાર લાગે કે ગેસ થતો હોય ને, તેના માટે તો ખૂબ જ ઉપયોગી છે. વળી પ્રોટીન અને કેલ્શિયમથી ભરપૂર, જેથી વજન પણ ઉતરે અને હાડકાનું બંધારણ મજબૂત કરે. અહીં રોટલીનો લોટ બંધાઈ ગયો છે, તો હવે 1/4 ટીસ્પૂન તેલ ઉમેરી દઈશું અને લોટને સહેજ એવો મસળી લઈશું. ત્યાર પછી ઢાંકણ ઢાંકી લોટને કૂણાવા માટે રાખવાનો છે. લોટ બંધાઈ જાય ને એટલે અહીં મેં 50 ગ્રામ જેટલી પાલક લીધી છે. તેને પાણીથી ઘસી અને સાફ કરી લીધી છે. તો આ પાલકમાંથી થોડા પાન લઈ તેને એકદમ ઝીણા ટુકડામાં સમારી લઈશું. પાલક છે તે અનેક ગુણો સાથે આયર્નથી ભરપૂર છે, માટે પાલકનો જેટલો વધારે ખવાય ને તેટલી વધારે સારી. અહીં પાલકને એકદમ ઝીણી સમારી લીધી છે. તો ગેસની મીડિયમ ફ્લેમ પર માટીના વાસણમાં 3 ટીસ્પૂન તેલ ગરમ કરવા માટે રાખશું. પાલકનું આજે એક અલગ જ પ્રકારનું શાક માટીના વાસણમાં બનાવવું છે, માટે તેલ ગરમ થાય ને એટલે અડધી ટીસ્પૂન તેમાં જીરું ઉમેરશું. સાથે 1/8 ટીસ્પૂન હિંગ ઉમેરી દઈશું. વઘારમાં જીરું ગોલ્ડન બ્રાઉન સતરાઈને એટલે આદુની પેસ્ટ અને 4 થી 5 લસણની કળીના નાના ટુકડા છે ને તે તેલમાં ઉમેરી દઈશું. હવે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખતા તેલમાં બંને સાતળશું અને મિક્સ કરતા જઈને સાતરતા લસણની તુરંત સુગંધ આવવા લાગે છે અને સહેજ એવું ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે. તો આ સમયે તેમાં એક સમારેલી ડુંગળી પણ ઉમેરી દેવાની છે. હવે ડુંગળીને પણ વઘારમાં માત્ર 1 મિનિટ સુધી સાતળશું. સતત મિક્સ કરી અને સાતળતા તુરંત જ ડુંગળી સતરાય અને એકદમ સોફ્ટ ટ્રાન્સપરન્ટ થવા લાગી છે. બસ ડુંગળી આવી સતરાઈ જાય ને એટલે અહીં મેં 2 ટમેટાની પ્યુરી કરી અને રાખી હતી. તો આ સતરાતી ડુંગળીમાં આ પ્યુરી ઉમેરી દઈશું. સાથે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું. તેની સાથે અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરશું અને 1/8 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું. અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરશું. બધું ટમેટાની પ્યુરી સાથે મિક્સ કરી અને સાતળશું અને તેને સતત મિક્સ કરતા રહીશું, જેથી મસાલા બધા સતરાઈ જાય અને ટમેટા પ્યુરીમાં ચડી જાય. અહીં લગભગ 1.5 મિનિટ સુધી વઘારને સાતળતા હવે બધું તેલ છૂટું પડી અને ઉપર આવી ગયું છે. તો આ સમયે સમારેલી પાલક છે ને તે વઘારમાં ઉમેરી દેવાની છે.
પાલક ઉમેરાઈ જાય ને એટલે તેને પણ વઘારમાં સહેજ એવી મિક્સ કરી અને સાતળશું, જેથી મસાલા ટમેટાની પ્યુરીનો વઘાર છે ને તે તેમાં ભળી જાય. હવે સાથે તેમાં 1.5 કપ જેટલું પાણી પણ ઉમેરી દેવાનું છે. પાણી ઉમેરાઈ જાય ને એટલે કઢાઈનું ઢાંકણ ઢાંકી અને ગેસની લો ફ્લેમ પર પાલકને ચડવા માટે રાખી દેવાની છે. બીજી સાઈડ કુકર પણ ઠંડુ થઈ ગયું છે, તો તેને ઉપરનું ઢાંકણ ખોલી લઈશું. ઉપરની ડીશમાં સરગવાની સિંગ બફાઈ ગઈ છે, તો તેને પ્રથમ બહાર કાઢશું. સાથે બફાયેલી મગની દાળનું ખાનું પણ બહાર કાઢી લઈશું. અને છેલ્લે મિક્સ દાળની ખીચડી પણ એકદમ સરસ બફાઈ ગઈ છે, તો આ ખાનું પણ બહાર કાઢી લઈશું. અહીં હવે જુઓ, સરગવાની સિંગ પ્રેસ કરતાં એકદમ સરસ બફાઈ ગઈ છે. તો મિક્સરના લિક્વિડ જારમાં આ સરગવાની સિંગ છે ને તે ઉમેરી દઈશું. હવે તેમાં 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દેવાનું છે. ઝાડનું ઢાંકણ ઢાંકી મિક્સરમાં સરગવાની સિંગ પીસી લેવાની છે. પીસ્યા પછી ઝાડનું ઢાંકણ ખોલશું. અહીં જુઓ, સરગવાની સિંગ પીસાઈ અને લિક્વિડ થઈ ગઈ છે, પણ સિંગના છોડા છે ને તે હજી લિક્વિડમાં છે, માટે એક પોળા બાઉલ ઉપર ગળણી રાખી દઈશું. અને હવે તેમાં પીસેલી સરગવાની સિંગનું મિશ્રણ ઉમેરી દેવાનું છે. બધું મિશ્રણ ઉમેરાઈ જાય ને એટલે હવે જારમાં થોડું વધારે પાણી ઉમેરી મિશ્રણને ફરી ગળણીમાં ઉમેરી દઈશું. ચમચી વડે આ મિશ્રણને મિક્સ કરતા જઈ ગળણીમાંથી ગાળી લેવાનું છે, જેથી બધું લિક્વિડ છે ને તે ગળાઈ જાય અને સિંગના છોડા છે ને તે ઉપર રહી જાય. બધું ગળાઈ જાય ને એટલે આ સ્મૂથ મિશ્રણમાં 1/8 કપ બેસન ઉમેરી દેવાનો છે. આજે આપણે મિક્સ દાળની ખીચડી સાથે ખવાઈને તેવી વેઇટ લોસમાં ઉપયોગી સરગવાની કઢી બનાવવાના છીએ. હવે વિસ્કર વડે બેસનને સરગવાની સિંગના મિશ્રણમાં મિક્સ કરશું, જેથી બેસન એકદમ સરસ મિક્સ થઈ જાય અને લમ્સ પણ ના રહે. અહીં મેં આજે કઢીમાં છાશ નથી ઉમેરવી, પણ તમારે અહીં જો છાશ ઉમેરવી હોય ને તો સાથે ઉમેરી દેવાની. અહીં જુઓ, લમ્સ વગરનું સરગવા માટે કઢીનું બેટર તૈયાર થઈ ગયું છે. તો ગેસની મીડિયમ ફ્લેમ પર માટીના વાસણમાં 2 ટીસ્પૂન તેલ ઉમેરશું. તેની સાથે 1 ટીસ્પૂન ઘી પણ ઉમેરી દઈશું. તેલ અને ઘી બંને ગરમ થઈ જાય ને એટલે અડધી ટીસ્પૂન રાઈ ઉમેરશું. સાથે અડધી ટીસ્પૂન જીરું ઉમેરી દેવાનું છે. અને હવે અડધી ટીસ્પૂન સૂકી મેથીના દાણા પણ ઉમેરી દઈશું. હિંગ પણ ઉમેરી દઈશું. તેની સાથે 1 સૂકું લાલ મરચું ઉમેરશું, 2 લવિંગ ઉમેરશું અને 2 તજના ટુકડા પણ ઉમેરી દેવાના છે. તેની સાથે મીઠા લીમડાના પાન વઘારમાં ઉમેરશું. વઘારમાં રાઈ જીરું ફૂટી અને ઉપર આવવા લાગે ને એટલે આદુ લીલા મરચાંના ટુકડા ઉમેરશું. આદુ મરચાંની સુગંધ વઘારમાં આવવા લાગે છે એટલે હવે સરગવા બેસનનું મિશ્રણ છે ને તે આ વઘારમાં ઉમેરી દેવાનું છે. તેની સાથે બાઉલમાં થોડું વધારે પાણી ઉમેરી તે વઘારેલા સરગવાના મિશ્રણ સાથે ઉમેરી દઈશું, જેથી કઢી છે ને તે મીડિયમ પતલી થાય. તેની સાથે મસાલો પણ કરી લઈએ, જેના માટે 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું, અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું. હવે મસાલાને વઘારેલી કઢીમાં મિક્સ કરશું. સરગવાની આ કઢીમાં ગળાશ સારી નથી લાગતી, છતાં પણ જો તમને ગળાશ ભાવતી હોય ને તો આ સમયે ખાંડ કે ગોળ તમારી પસંદગી પ્રમાણે ઉમેરી દેવાના. બધું મિક્સ થઈ જાય ને એટલે વઘારેલી કઢીને ગેસની લો ફ્લેમ પર 5 મિનિટ સુધી ઉકળવા દઈશું. કઢી વઘારીને એ દરમિયાન બીજી બાજુ વઘારેલી પાલક સરસ ચડી ગઈ છે, તો કઢાઈનું ઢાંકણ ખોલી અને ચેક કરશું. અહીં પાલક ચડી ગઈ છે, તો આ સમયે બાફેલી મગની દાળ છે ને તે તેમાં ઉમેરી દેવાની છે. તેને સહેજ પાલક સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. આજે આપણે ઓછા તેલમાં અલગ રીતથી મગની દાળ પાલકનું ગ્રેવીવાળું શાક બનાવ્યું છે. પણ હા, અહીં યાદ કરી અને આ શાકમાં પાલક કરતાં મગની દાળનું પ્રમાણ છે ને તે વધારે જ રાખવાનું, જેથી તે વધારે રસદાર બનશે અને જમ્યા પછી પેટ ભરાશે અને વજન પણ ઉતરશે. રસાવાળી મગની દાળ અને પાલકનું સ્વાદિષ્ટ શાક બની અને તૈયાર છે. તો હવે ઉપરથી સમારેલી કોથમીર પણ ઉમેરી દઈશું. બસ, શાક બની અને તૈયાર છે. તો ગેસ બંધ કરી અને ઢાંકણ ઢાંકી દેવાનું છે. બીજી સાઈડ સરગવાની કઢી પણ એકદમ સરસ ઉકળી અને સુગંધ આવવા લાગી છે. તો હવે ઉકળેલી આ કઢીમાં પણ આપણે ઉપરથી સમારેલી કોથમીર ઉમેરી દઈશું અને સાથે સાથે કઢીમાં મિક્સ કરશું. કઢી પણ બની અને તૈયાર થઈ ગઈ છે, તો તેનો ગેસ પણ બંધ કરી દેવાનો છે. હવે આપણે રોટલી બનાવશું, જેના માટે માટીના તવાને ગરમ કરવા રાખશું. બીજી સાઈડ લોટ એકદમ સરસ કૂણવાઈ ગયો છે, તો લોટને પાટલી ઉપર લઈ થોડો મસળી લઈશું. અહીં આ લોટમાં ઘઉંનો લોટ બિલકુલ ના હોવાથી આ લોટ પાણી નહીં શોષે અને કૂણાયા પછી થોડો સોફ્ટ થઈ જશે, માટે જ્યારે લોટ બાંધીએ ને ત્યારે થોડો એવો કઠણ બાંધવાનો. લોટ મસળાઈ જાય ને એટલે હવે તમે એક સરખા લુવા બનાવી લઈશું. બધા લુવા બની ગયા છે, તો હવે એક લુવાને ગોળ બનાવી તેને કોરા લોટમાં કવર કરી રોટલી વણી લઈશું. મલ્ટીગ્રેન લોટની આ રોટલી પણ ઘઉંના રોટના રોટલી જેટલી જ ઇઝીલી વણાઈ જાય છે. રોટલી હવે વણાઈ અને તૈયાર થઈ ગઈ છે, તો આ રોટલીને ગરમ થયેલા માટીના તાવડી પર રાખી દઈશું અને રોટલી શેકશું. અહીં એક સાઈડ થોડી શેકાઈ જાય ને એટલે હવે રોટલીની સાઈડ ચેન્જ કરી લઈશું.
બીજી વખત પણ સાઈડ ચેન્જ કરી હવે કપડા વડે પ્રેસ કરતા જઈને રોટલીને શેકી લેવાની છે. આ રીતે કપડાથી પ્રેસ કરી અને શેકતા રોટલીમાં એક અલગ જ પ્રિન્ટ પડે છે અને જે બહુ જ સરસ લાગે છે. રોટલી બંને સાઈડ શેકાઈ અને એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તો હવે રોટલીને ગેસ પરથી નીચે ઉતારી લઈશું. એક ડીશમાં લઈ અને તેની ઉપર સરસ ઘી લગાવી લેવાનું છે. પણ આ રોટલીને કપડા વડે પ્રેસ કરી અને શેકાય એવું નથી. બીજી રોટલીને આપણે ઘઉંની રોટલીની જેમ જ શેકશું. બીજી રોટલી વણી અને તાવડી પર શેકવા રાખશું. બંને સાઈડ રોટલી સહેજ એવી શેકાઈ જાય ને એટલે રોટલીને ડાયરેક્ટ ગેસની ફ્લેમ પર રાખશું. જુઓ, નોર્મલ રોટલીની જેમ આ રોટલી પણ અહીં ફૂલે છે. તો આ રોટલી પણ ગેસ પર શેકી લઈશું અને નીચે ઉતારી અને તેમાં પણ ઘી લગાવી લેવાનું છે. અહીં આ બંને રોટલી જુઓ, તે હાથમાં લેતા તે એકદમ સોફ્ટ બની છે, જે નોર્મલ રોટલી જેવી જ થાય છે અને સ્વાદમાં પણ બહુ સરસ. બધું સરસ બની ગયું છે. તો હવે રોજિંદા ઉપયોગમાં લઈ શકાય ને તેવી વેટ લોસ થાળી પીરસીએ. થાળીમાં પ્રથમ પ્રોટીન આયર્નથી ભરપૂર સ્વાદિષ્ટ મગની દાળ અને પાલકનું શાક પીરસી દઈશું. સાથે કેલ્શિયમ અને વિટામિન સી થી ભરપૂર સરગવાની સિંગની કઢી પણ પીરસશું. તેની સાથે ઓછા ચોખા સાથે બનેલી મિક્સ દાળની ખીચડી પીરસી લઈએ. સાથે વજન ઉતારવા માટે ખૂબ જ મદદરૂપ એવી મલ્ટીગ્રેન રોટલી પણ પીરસી લઈએ. સાથે ઘરમાં જમાવેલું 1 વાટકી દહીં લઈશું. તો આ થાળી સાથે મોળું દહીં, ટમેટા કાકડીનો સલાડ અને કેળાનું અથાણું પીરસીએ. ખૂબ જ સ્વાદિષ્ટ અને રોજિંદા ઉપયોગમાં લઈ શકાય ને તેવી આ થાળીની દરેક વાનગી સ્વાદિષ્ટની સાથે ગુણોથી ભરપૂર છે. અને વળી રોજિંદા જીવનમાં આ થાળીની બધી વાનગીઓ ખાવાથી પેટ પણ ભરાય અને વજન ઉતારવામાં ખૂબ જ મદદરૂપ થાય. તો ફ્રેન્ડ્સ, તમને આ થાળીની દરેક રેસીપી કેવી લાગીને તે કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. સાથે આ થાળી બનાવી અને ઉનાળામાં ઉપયોગમાં પણ લેજો. અને રેસીપી ગમી હોય ને તો લાઇક કરી અને શેર જરૂરથી કરજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને અમારી આ બધી વાનગી સોશિયલ મીડિયા ઉપર જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરજો. ફરી મળશું આવી ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.